અહીં બારીક કાપેલી એક ડુંગળી, 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી આદુની પેસ્ટ લીધી છે। મેં અહીં 4 વધેલી રોટલી લીધી છે। એને હું આ રીતે સીઝરની મદદથી નાના નાના પીસમાં કટ કરી લઉં છું, અથવા તો તમે સીઝરની મદદથી ના કરવું હોય તો હાથેથી પણ તમે નાના નાના પીસને કટ કરી શકો છો। મેં 4 રોટલીના પીસ કટ કરી લીધા છે। હવે એને 1 કપ છાશમાં પલાળી દેવાના છે। મેં અહીં મીડિયમ ખાટી છાશ લીધી છે। રોટલીને આ રીતે છાશમાં પલાળવાથી રોટલી એકદમ સોફ્ટ થઈ જાય છે। રોટલીને બરાબર છાશમાં ડુબાડી દઈશું। રોટલી પલળે ત્યાં સુધીમાં ડુંગળીનો વઘાર કરી લઈશું। વઘાર માટે હું 4 ચમચા તેલ એડ કરું છું। તેલ ગરમ થઈ જાય એટલે 1 નાની ચમચી રાઈ, 1 ચમચી જીરું અને અડધી ચમચી હિંગ એડ કરું છું। રાઈ જીરું ફૂટી જાય એટલે વઘાર કરી લઈશું। લસણ, આદુ અને ડુંગળી એડ કરીને વઘાર કરી લેવાનો છે। હવે ડુંગળીને એકદમ સરસ ચડવા દેવાની છે। ડુંગળી એકદમ સરસ ચડી જાય એટલે 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું એડ કરી દઉં છું। હવે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે જે આપણે રોટલીને છાશમાં ડુબાડીને રાખી હતી એને હવે એડ કરી દેવાની છે। હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું। મને અહીંયા પાણીની થોડી જરૂરિયાત લાગી એટલે મેં અડધો કપ જેટલું પાણી એડ કરી દીધું છે। હવે બરાબર ચડી જાય, એકદમ ઉકળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે। તો હવે એકદમ તૈયાર છે આપણો વધેલી રોટલીનો નાસ્તો। આ રેસીપીને તમે એકલું પણ ખાઈ શકો છો અને રોટલી, પરોઠા કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો। છાશ ખાટી હોય છે તો તમને ખટાશ પસંદ ના હોય તો ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ પણ તમે એડ કરી શકો છો। તમે પણ વધેલી રોટલી ફેંકવાને બદલે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો।